नमस्कार, मैं गुजरात न्यूज में आपका स्वागत है। इन्हें खुश हो जाएंगे समाचारों की शुरुआत के लिए जाफराबाद के जाफराबाद पास ना भागो दरगाह में फरियादन शुरू थे। श्री राम जन्मभूमि संख्या पर रजूआत शताब तंत्र ना पेट नो पानी पड़ा हाथ लगी जो थी तंत्र सामे गांव लोगों ने रोष जवा मारी रहा है। અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાકોદર ગામમાં ફરિયાદ આંદોલન શરૂ થયું છે। ગ્રામજનોની સંખ્યાબંધ રજૂઆતો છતાં પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી। આંદોલનની મંજૂરી ના મળવી, મંજૂરી માટે કંપની અને તંત્રની મિલીભગતથી મંજૂરી ના આપવી વગેરે પ્રયાસો કરી આ લોકશાહી દેશમાં આંદોલનને દબાવવાની કોશિશ કરી, છતાં પણ ગ્રામજનોના ઉત્સાહ અને અન્યાય સાથે મક્કમ મનોબળને કારણે અંતે તંત્ર દ્વારા ચાર દિવસની મંજૂરી આપવામાં આવી છે। ત્રણ મહિના અથવા ન્યાય મળે ત્યાં સુધીની મંજૂરી માંગવા છતાં પણ તંત્ર દ્વારા માત્ર ચાર દિવસની જ મંજૂરી આપવામાં આવી હતી, જેમાં ફરીથી ગ્રામજનો મક્કમ મનોબળ અને અન્યાય સામે લડવા તૈયાર થઈ ફરીથી આંદોલન છાવણીમાં બેઠા હતા। આંદોલનમાં ઉપસ્થિત ગામના આગેવાનો સહિત ગામના ભાઈઓ અને બહેનો તથા યુવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા। અમે કંપની સામે અમારી માંગણીઓ અને હટાવવા બાબતથી સરકાર સામે બે ત્રણ મહિનાથી રજૂઆત કરીએ છીએ, છતાં અમારી રજૂઆત સાંભળતું નથી અને તંત્રની અને કંપનીની મિલીભગતથી બેસવાની મંજૂરી પણ સરખી રીતે દેતા નથી। તો અમારી સરકારશ્રીની રજૂઆત છે કે અમારી રજૂઆત સરકારશ્રી કાને ધરે અને અમારા ગામ લોકોને ન્યાય મળે તેવી અમારી માંગણી છે। જાફરાબાદ તાલુકાના ભાકોદર ગામમાંથી હું ધૂંધળવા ધારા, અમે સ્વાન કંપનીની વિરુદ્ધમાં આજે આંદોલનમાં બેઠા છીએ। અમે વારંવાર તંત્રને રજૂઆતો કરી છે, વારંવાર આવેદનપત્ર આપ્યા છે, છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી। અમે વારંવાર આવેદનો આપ્યા છતાં અમને મંજૂરી પણ આંદોલન માટે આપવામાં આવતી નથી। અમે ત્રણ મહિનાની મંજૂરી માંગેલી છે તો અમને ફક્ત ચાર દિવસની મંજૂરી આપેલી છે અને આજે અમે ગ્રામજનો બધા ભેગા મળીને સવારથી ભૂખ્યા અને તરસા સવારના 10:30 વાગ્યાથી આંદોલનમાં બેઠા છીએ અને સવારના સાંજ સુધી બેઠા છીએ। આજે કોઈ રાજકીય કે સામાજિક કે તંત્ર કોઈ આગેવાન શ્રી અમને મળવા કે અમને આંદોલન છાવણીમાં કોઈ હાજર રહેલ આવેલ નથી અને ગ્રામજનો મોટી અને બહોળી સંખ્યામાં હાજર રહેલ છે અને ગ્રામજનો એક જ નારો છે અને એક જ કહેવા માંગે છે તંત્રને કે અમને ન્યાય આપો અને અમે આ સ્વાન કંપનીને હટાવવા માંગીએ છીએ। કેમેરામેન વિજયશિયાર સાથે અશોક મણવારે, એનએસ ગુજરાત ન્યૂઝ, અમરેલી। જેતપુરમાં તંત્રની બેદરકારીના કારણે અકસ્માત થતા પતિ પત્નીને ગંભીર ઈજા પહોંચતા રાજકોટ હોસ્પિટલ લઈ જવાશે। સત્તાધીશો દ્વારા વહેલી તકે આ પુલનો રિપેરિંગ કામ ચાલુ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે। રાજકોટ પોરબંદર નેશનલ હાઈવે ઉપર નવાગઢ બાદર નદીના પુલમાં છેલ્લા 4-1 મહિનાથી ગાબડા પડ્યા છે, જેથી તંત્ર દ્વારા પુલ બંધ કરીને રસ્તો એક માર્ગે કર્યો છે, જેને કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે। છતાં તંત્ર દ્વારા પુલનું રિપેરિંગ કામ કરવામાં આવતું નથી, જેથી વધુ અકસ્માત સર્જાયો હતો, જેમાં જેતપુરની દેડી ધારે રહેતા ભૂપતભાઈ નાનજીભાઈ ડાભી તેમજ તેમના પત્ની શીતલબેન સાથે બાઇક ઉપર નવાગઢ બાદર નદીના પુલ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે સામેથી આવી રહેલ ફોર વ્હીલ ગાડી અડફેટી લેતા પતિ પત્નીને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક જેતપુર હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા। રાજકોટ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે। સત્તાધીશો દ્વારા વહેલી તકે આ પુલ રિપેરિંગ કરીને ચાલુ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે। ફારુક મોદન સાથે અનિસ ગુજરાત ન્યૂઝ, જેતપુર। પાટીદાર અનામત આંદોલન સમિતિ વિજાપુર દ્વારા પેશ કથિરિયાની જાહેર મુક્તિ, પાટીદાર સમાજને બંધારણીય અનામત અને ખેડૂતોના દેવા માફીને લઈને વિજાપુરના સુંદરપુર કુડિયાર મંદિરથી ઉમિયા મંદિર સુધીની આશરે 15 કિલોમીટર સુધીની સદભાવના પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું। પાટીદાર અનામત આંદોલન સમિતિ વિજાપુર દ્વારા પેશ કથિરિયાની જેલ મુક્તિ, પાટીદાર સમાજને બંધારણીય અનામત અને ખેડૂતોના દેવા માફીને લઈને સુંદરપુર ખોડિયાર મંદિરથી વિજાપુર ઉમિયા સુધીની આશરે 15 કિલોમીટર સુધી સદભાવના પદયાત્રા યોજવામાં આવી હતી, જેમાં દરેક ગામડે ગામડેમાં ઉમા ખોડલના રથનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું, સાથે જ ખેડૂત પરિવારોએ પોતાની રીતે ફુલહાર અર્પણ કરી મા ઉમા ખોડલના રથનું સ્વાગત કરાયું હતું। ત્યારબાદ લાડુલ મુકામે મા હરસિદ્ધિ માતાના મંદિરે ભોજન લઈ વિસામો કરી ત્યાંથી યાત્રાનું પ્રસ્થાન કરાયું હતું। ત્યાંથી વિજાપુર સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા બાદ વિજાપુર મુકામમાં ઉમિયાના મંદિરે આરતી કરી યાત્રાની પૂર્ણાહુતિ કરી હતી। તેવી જ રીતે બગસરા મુકામે પણ સદભાવના પદયાત્રા યોજવામાં આવી હતી, તેમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા। બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ। સાસણમાં દર વર્ષે વેકેશન તથા તહેવારો નિમિત્તે હજારો પર્યટકો આવે છે।
સીઝન દરમિયાન તો પરમીટ પણ ઓછી પડે છે. આ અંગેની એક વાર રજૂઆતો થતા વનતંત્ર દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો. જૂનાગઢના ગિરનાર જંગલમાં ઇન્દ્રેશ્વરથી પાતુરણ રાઉન્ડ વિસ્તારમાં સુધીના રૂટની સિદર્શન માટે પસંદગી કરી રિપોર્ટ આપવામાં આવ્યો હતો. આ અંગેની પ્રક્રિયા બાદ વનતંત્રે મંજૂરી આપી છે. આ સૂત્રોમાંથી જાણવા મળતા મુજબ સાસણમાં દર વર્ષે વેકેશન તથા તહેવારો નિમિત્તે હજારો પર્યટકો આવે છે. સીઝન દરમિયાન તો પરમિટ પણ ઓછી પડે છે. આ અંગે અનેક વખત રજૂઆતો છતાં વનતંત્ર દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો, જેને ધ્યાનમાં રાખીને સાસણની જેમ જૂનાગઢના ગિરનાર જંગલમાં ઇન્દ્રેશ્વરથી પાતુરણ રાઉન્ડ વિસ્તાર સુધીના રૂટની સિદર્શન માટે પસંદગી કરી રિપોર્ટ આપવામાં આવ્યો હતો. આ અંગેની પ્રક્રિયા બાદ વનતંત્રએ મંજૂરી આપી છે. આ અંગે જૂનાગઢના નાયબ વન સંરક્ષકે જણાવ્યું હતું કે હજુ તારીખ નક્કી નથી થઈ, પરંતુ આગામી ઓક્ટોબર માસથી સિંહદર્શન શરૂ થઈ જાય તેવું આયોજન છે. હાલ આ માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભરત સોંદરવા સાથે NS ગુજરાત ન્યૂઝ જૂનાગઢ. સુરત એમએલ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી સમુવા તેજાણી તથા માતૃશ્રી સાંતબા વડિયા હોસ્પિટલમાં આજરોજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સર્વરોગ નિદાન કેમ્પમાં અંદાજે 354 લોકોએ લાભ લીધો. કેમ્પમાં બ્લડ સુગરની તપાસ, ફેફસાની તપાસ, કેલ્શિયમની તપાસ, કાર્ડિયોગ્રામ, ક્લોપ્સ્કોપી, થાઇરોઇડ જેવા રિપોર્ટોની તપાસ ફ્રીમાં કરવામાં આવી હતી. આ કેમ્પમાં ઉપસ્થિત નિષ્ણાંતો જેવા કે સ્ત્રીરોગના, બાળરોગના, દમસ્તમાં, ટીબીના, હાડકા રોગોના, ચામડી રોગોના, સર્જરીના, દાંતના, આંખના, કસરતના MD ફિઝિશિયને પોતાના અમૂલ્ય સમય ફાળવી વિનામૂલ્ય સેવા પ્રદાન કરી હતી. અહીંયા આજે આપણે સર્વરોગ નિદાન કેમ્પ ફ્રી રાખેલો છે. એનાથી જે સામાન્ય પેશન્ટ હોય એ આપણા બધા ડૉક્ટરને કોઈપણ ચાર્જ વગર પોતાનું નિદાન કરાવી શકે છે અને સામાન્ય રિપોર્ટ્સ પણ આપણે અહીંયા ફ્રી કરી આપીએ છીએ. આજે કદાચ 350 જેવા દર્દીઓ લાભ લેશે. અત્યારે કેમ્પ શરૂ છે. અત્યારે અહીંયા બધી જ જાતના હૃદય સિવાયના કોઈપણ રોગની બધી જ સારવાર અહીંયા કરવામાં આવે છે અને અહીંયા ECG, એક્સરે અને ડાયાબિટીસના રિપોર્ટ ફ્રી કરી આપવામાં આવે છે આજે અને ફેફસાની તપાસ પણ ફ્રી કરી આપવામાં આવે છે. અરવિંદ રાઠોડ સાથે NS ગુજરાત ન્યૂઝ સુરત. બુલેટિનમાં આ સમય થાશે બ્રેક. બ્રેક બાદ જોઈશું અને મહત્વના સમાચાર. નવલી નવરાત્રી કોને ના ગમે? નવરાત્રીને લઈને બધા જ ખૂબ જ એક્સાઇટેડ હોય છે, પરંતુ બધાને કન્ફ્યુઝન પણ હશે. નવા નવા સ્ટેપ્સ આવી રહ્યા છે. નવરાત્રીમાં શું થશે, શું નહીં, મને ગરબા આવડશે કે નહીં, બસ આપના જ આ કન્ફ્યુઝનને દૂર કરવા નવા સ્ટેપ્સ લઈને આવી રહ્યું છે મોઝિલા ગરબા ક્લાસીસ, જે આપના માટે નવલી નવરાત્રીને વધારે સુંદર બનાવશે. તો 24 જૂનથી શરૂ થઈ રહી છે મોજીલાઓની મોજ. તો મોજીલાઓની મોજ માણવા આજે જ સંપર્ક કરો મોબાઈલ નંબર 9723 43 40 90. સરનામું જયવર્ધન બેન્કવેટ હોલ, ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ, જનસેવા કેન્દ્ર પાસે, ન્યુનિકોલ, અમદાવાદ. રાશિઓનું જીવનમાં શું છે મહત્વ? ગ્રહોની દશા જીવન પર શું કરે છે અસર? બદલાતા ગ્રહોની અસર પર કરીએ એક નજર. હું છું શાસ્ત્રી તુષારભાઈ જોશી. જોડાયેલા રહો NS ગુજરાત ન્યૂઝ સાથે. આપની રાશિ, આપનું ભવિષ્ય. ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ નરોડા પૂર્વ વિસ્તારમાં સૌથી મોટો સુવ્યવસ્થિત આધુનિક પાર્ટી પ્લોટ અને બેન્ક્વેટ હોલ, જેમાં પ્રવેશતા જ કુદરતના પ્રાકૃતિક સૌંદર્યની ઝાંખી થાય છે, જેનો નિર્માણ કુદરતી વાતાવરણને અનુલક્ષીને કરવામાં આવ્યું છે. 500 થી 6000 વ્યક્તિના પ્રોગ્રામને અનુરૂપ લોન એરિયા, કલાત્મક ડેકોરેશન, મેઇન ગેટ, ફાઉન્ટેન, જમણવારને લગતી તમામ વાસણ વ્યવસ્થા, વિશાળ પાર્કિંગ એરિયા અને આટલો જ નહીં, વરકન્યા માટે 4 રૂમ ફર્નિચર સાથે અને બીજી પણ ઘણી બધી સુવિધાઓથી નિર્મિત ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ નિયર જનસેવા કેન્દ્ર, નિકોલ નરોડા રોડ, ન્યૂ નરોડા, અમદાવાદ. કોન્ટેક્ટ નંબર 9904294540. મેનેજ બાય અક્ષવ ઇવેન્ટ, કન્વર્ટિંગ ડ્રીમ ઇન્ટુ રિયાલિટી. કેટરિંગ બાય ગ્રીન વેજ કેટરિંગ, બેસ્ટ શેફ એન્ડ ટેસ્ટ ફોર એવર. ડેકોર બાય શ્રી ડેકોર, ડિઝાઇન યોર પરફેક્ટ ડ્રીમ. લાઇટ બાય
ટચ એન્ડ ગ્લો લાઇટ. તો આજે જ મુલાકાત લો પાર્ટી પ્લોટની અને બેન્ક્વેટ હોલની અને જલ્દીથી જલ્દી બુકિંગ કરાવો. ગિરગઢડા તાલુકાના કાંધી ગામે જંગલી ભૂંડ અને રોજડા જેવા વન્ય પ્રાણીથી પાકને બચાવવા વાડી ફરતે મૂકેલા શોટને કારણે વૃદ્ધો ભોગ લેતા ભારે અરેરાટી વ્યાપી હતી. આ ઘટનાના વાડી માલિકની હાજરીમાં જ બની હોય પોતાના પર ગુનો ન આવે તે માટે પોતાના પાપને છુપાવવા પોતાની જ વાડીમાં ખાડો ખોદી વૃદ્ધની લાશને દાટી હતી. વૃદ્ધ રાત્રે સુધી ઘરે ન ફરતા પરિવારજને પોલીસમાં જાણ કરતા વાડી માલિકની ધરપકડ કરી પૂછપરછ કરતા સમગ્ર ઘટના બહાર આવી હતી. ડેપ્યુટી કલેક્ટરની હાજરીમાં વૃદ્ધની લાશ બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટેની કાર્યવાહી હાથ ધરાઈ હતી. પ્રાપ્ત વિગત મુજબ ગિરગઢડાના કાંદી ગામે રહેતા બાબુભાઈ સાદુડભાઈ ડાભી ખાટુભાઈ ગોહિલની વાડીએ મજૂરી કામ માટે જતા હતા ત્યારે રસ્તામાં ડાયાભાઈ શ્યામજીભાઈ અતાળાએ પાકને વન્ય પ્રાણીથી બચાવવા મૂકેલા શોટને અડી જતા બાબુભાઈ ત્યાં જ ઢળી પડ્યા હતા. આ ઘટના વાડી માલિક ડાયાભાઈની હાજરીમાં બનતા પોતાના પર ગુનો ન આવે તે માટે પોતાની જ વાડીમાં ખાડો ખોદી બાબુભાઈને દાટી દીધા હતા. બાબુભાઈ ખાટુભાઈની વાડીએ ન પહોંચતા પોલીસમાં જાણ કરી બાબુભાઈ સવારથી જ રાત સુધી ખાટુભાઈની વાડીએ ન પહોંચતા પોલીસમાં જાણ કરાઈ હતી. આથી પોલીસ વાડી માલિક ડાયાભાઈની ધરપકડ કરી પૂછપરછ કરતા સમગ્ર ઘટના બહાર આવી હતી. ડાયાભાઈએ પોતાની વાડીમાં બનાવ બન્યો જ નથી તે માટે બાબુભાઈના ચપ્પલ અને ટુવાલ ખાટુભાઈની વાડીએ મૂક્યો હતો. બાબુભાઈનું શોટથી મોત થયું છે કે નહીં, શોટ લાગ્યા પછી બાબુભાઈ મોતને ભેટ્યા હતા કે પછી બેભાન અને દાટી દીધા હતા તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ બહાર આવશે. હાલ પોલીસે બાબુભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલે લઈ જવા હતા તો પોસ્ટમોર્ટમ બાદ જો પોલીસ દ્વારા 302ની કલમ લગાડવામાં નહીં આવે તો લાશ નહીં સ્વીકારવા પરિવારજનોએ ઇન્કાર કર્યો છે. હકીકતમાં તો છે ને, હું રાતે મારા ભાઈને અહીંયા મારી નાખેલો છે ભાઈ, એટલે એને લોહી મોઢામાંથી ઓલામાં નાકમાંથી નીકળે છે અને એ ભાઈ મારી જ નાખ્યો છે, દાટી દીધો અને દાટી દીધો છે. અમને કઈ જાણે નથી કરી. મારા ભાઈ બીજા છે એને માથાકૂટ થઈ ગયેલી હતી, એને માથામાં એને અહીંયા ઓલી કોદાળી મારી છે, એ બસી ગયા. તો આ બીજો બનાવશે એ ભાઈ, આ મારા ભાઈને મારી નાખ્યો. એ તો આ ગામ લોકો અમે બધા જોવા આવ્યા હતા, અહીંયા દાટેલી હતી એને મારી નાખ્યું. હું માર્યો હોય તો એને કીધું તો અમે તો અહીંયા શોર્ટ થઈ ગયો એમ કહે છે. જો શોર્ટ થઈ ગયો હોય તો પણ એમને જાણ કરવી પડે ભાઈ, તમારો ભાઈ શોર્ટ થઈ ગયો છે તો તમે લઈ જાવ, એ તો ગમે થાય ને, પણ અહીંયા મારી જ નાખ્યો એટલે દાટી દીધો છે. ભરત જાદવ સાથે એનએસ ગુજરાત ન્યૂઝ, ગીર સોમનાથ. અમદાવાદ ખાતે ભારતીય ક્રાંતિ પાર્ટી તથા એસપી દુબે ફાઉન્ડેશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું. અમદાવાદના આડવ ખાતે ભારતીય ક્રાંતિ પાર્ટી તથા એસપી દુબે ફાઉન્ડેશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100 જેટલી બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. દેશમાં હજારોની સંખ્યામાં બાળકો થેલેસેમિયાની બીમારીથી પીડાતા હોય અને તેમને રક્ત મળી રહે તેવા હેતુથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં 100 જેટલી બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું અને આ રક્ત અમદાવાદની જીસીએસ હોસ્પિટલમાં આપવામાં આવ્યું હતું. આજે જે આપણે બ્લડ ડોનેશન જે આયોજન કરાયું છે એની અંદર 70 બોટલ બ્લડ એકઠું કરવામાં આવ્યું છે. મોસ્ટલી એક સમાજમાં આપણે જીસીએસના પેશન્ટો જે હોય છે જેને જરૂરિયાત મતલબ મંથલી બ્લડની રિક્વાયરમેન્ટ રહેતી હોય એના માટે અમને એક વિચાર આવ્યો. મારે એક મિત્ર છે, એમના સન 21 વર્ષનું મારે એક્સપાયર થઈ ગયા. ભારતીય ક્રાંતિ પાર્ટીમાં હું મહાસચિવના હોદ્દે છું. ભારતીય ક્રાંતિ પાર્ટી સમાજ કાર્ય માટે અને સમાજ કલ્યાણ માટે બનેલી પાર્ટી છે. ભારતીય ક્રાંતિ પાર્ટી અને એસપી દુબે ફાઉન્ડેશનના સહયોગથી અમે આ રક્તદાન શિબિર યોજવેલી છે. રાઉન્ડ અબાઉટ 75 બોટલ્સ કલેક્ટ થઈ ગઈ છે અને જે રક્તદાનનું શિબિર છે અત્યારે ચાલે જ છે. આશા કરીએ છીએ કે 100 સુધી આંકડો પહોંચે. હજી એક કલાકનો સમય છે અને ડોનર્સ હજી આવે છે, તો એક 100 થઈ જાય તો અમને એવું લાગે કે અમારું આ કાર્ય સફળ રહ્યું. કેમેરામેન અંકિત દવે સાથે દિવ્યેશ નશીત, એનએસ ગુજરાત ન્યૂઝ, અમદાવાદ. જ્યારે ભારત આખામાં સ્વચ્છ ભારત અભિયાન હેઠળ કામ થઈ રહ્યું છે ત્યારે અમદાવાદના નિકોલમાં પણ મુખ્યમંત્રી આવાસ યોજના સોસાયટીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જ્યારે ભારત આખામાં સ્વચ્છ ભારત અભિયાન હેઠળ કામ ચાલી રહ્યું છે ત્યારે અમદાવાદના નિકોલમાં પણ મુખ્યમંત્રી આવાસ યોજના સોસાયટીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જનહિત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહીશોએ ભાગ લીધો હતો. એનજીઓ દ્વારા સ્વચ્છતા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.
જ્યારે ભારત આખામાં સ્વચ્છ ભારત અભિયાન હેઠળ કામ કરવામાં આવ્યું છે ત્યારે અમદાવાદના નિકોલમાં પણ ત્યારે પણ મુખ્યમંત્રી આવાસ યોજના સોસાયટીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સોસાયટીના ચેરમેન અને રહીશો પણ મોટી સંખ્યામાં હાજર રહી સ્વચ્છતા માટેની પ્રતિજ્ઞા લીધી હતી. આગળ પણ સોસાયટી માટે દેશ માટે સારા ઉપયોગી કામ કરતા રહીશોની ખાતરી આપી હતી. હું જનહિત ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવું છું, બરાબર છે, અને મને અહીંયા આ સોસાયટીની અંદર અમારી જે એનજીઓ છે એને તાલીમ અને મોનિટરિંગનું કામ સોંપવામાં આવેલું છે, તો અમે એ કામગીરી અહીંયા કરી રહ્યા છીએ. અહીંયા જે આજે સ્વચ્છતા અભિયાનની જે સફર લેવડાવી છે, બરાબર છે, આમાં મારું ખાલી એટલું જ કહેવું છે કે આ સ્વચ્છતા અભિયાન છે કોઈ પોલિટિકલ પાર્ટી કે એવું નથી, બરાબર છે. આ સમગ્ર દેશવાસીઓનું કામ છે, બરાબર છે, દરેક ઇન્ડિવિજ્યુઅલ બધાનું કામ છે, બરાબર છે. સ્વચ્છતા જાળવે ભલે સોસાયટી હોય, શહેર હોય, ગામ હોય, સ્વચ્છતા દરેકે જાળવવી જોઈએ, બરાબર છે. સ્વચ્છતામાં સમગ્ર દેશવાસીઓ જોડાવાની જે આ ગાંધીજીનું જે સ્વપ્ન છે એ ખરેખર આપણે બધા મળીને ભેગું કરવા પૂરું કરવાનું છે. સ્વચ્છતા માટે દરેક નાગરિકે સંકલ્પ લેવો પડશે કે ના તો તે ગંદકી કરશે, ના ગંદકી કરવા દેશે. દેશનો દરેક નાગરિક વર્ષમાં 100 કલાક સ્વચ્છતા અભિયાનમાં જોડાય તો 2019 સુધીમાં આ જે સ્વપ્ન છે જે ગાંધી બાપુનું, બરાબર છે, અને દરેકનું આપણે જે અત્યારે સ્વપ્ન જોઈ રહ્યા તો 2019 સુધી આ ટોટલી આખો દેશ સ્વચ્છ ભારતની અંદર ભલે જે એ લોકો જે સપનું છે પૂરું થઈ જશે, બરાબર છે. આજે આપણે આ સંકલ્પ સાથે સ્વચ્છતા અભિયાનને અમે પ્રારંભ કરીએ છીએ. અહીંયા તો અમારે લગભગ 1.5 વર્ષ અહીંયા થયું અને અમે ઘણા બધા પ્રોગ્રામ કર્યા છે. વૃક્ષારોપણને બી ઓલરેડી પ્રોગ્રામ કર્યા છે અને ઘણા જગ્યાએ ચાલે છે. આવનાર દિવસોમાં સોસાયટીમાં એક પ્રોજેક્ટ ઉપર ડિસ્કશન ચાલે છે કે જે પ્રોજેક્ટ અંદર એવો છે કે જે કચરો છે આપણો જે અહીંયા ભેગો થાય છે એ કચરો સોસાયટીની બહાર જવા નથી દેવો, એનું રિસાયકલ બી કરે. અહીંયા જે લોકો અહીંયા રહે છે એ લોકોને રોજગારી બી મળી રહે, બરાબર છે, અને એ લોકોના પૈસા બી મળી રહે છે. તો હાલની અંદર શું છે આની પર ડિસ્કશન ચાલે છે અને અગાઉ આગળના દિવસોમાં, બરાબર, આની ઉપર આ કામ પૂર્ણ થશે. હું અહીંયા લાલકૃષ્ણ એપાર્ટમેન્ટમાં ચેરમેન તરીકેની ફરજ બજાવી રહ્યો છું. તમે જે આજે અહીંયા સ્વચ્છતા અભિયાન તમારી સોસાયટીમાં કામ કરવામાં આવ્યું એનજીઓની સાથે, તેની વિગત શું? એટલે એકચ્યુઅલી એવું છે, અમારો પ્રયત્ન એવો છે કે અહીંયા બધા જો સાથે મળીને જો આ સ્વચ્છતાનું કામ કરે તો મારી ગણતરી રોજ માણસ મહિનાને જો 100 કલાક આપી શકે તો અઠવાડિયાના 2 કલાક થયા, તો હું માનું છું ત્યાં સુધી કે 2019 સુધીમાં અહીંયાનું બધું છે કે ટોટલી ભારત છે ને સ્વસ્થ થઈ જાય. દરેક નાગરિકે પોતાની ફરજ સમજવી જોઈએ અને આ ગાંધીજીનું આપણા મહાત્મા ગાંધીનું સ્વપ્નું છે કે આને તમે જેટલો પ્રયાસ કરશો એટલી સારી સફળતા મળશે. એટલે મારું માનવું એવું છે કે 1-2 વર્ષમાં શું ને આખો આપણો ભારત દેશ છે સ્વસ્થ થઈ જાય. તમે હવે અત્યારે જે સંકલ્પ લેવડાયા છે તેની પાછળ હવે કેટલું ધ્યાન આપશો અને કઈ રીતના કામ કરાવડાવશો? અમે બને ત્યાં સુધી આ બધો પોઝિટિવ જ વિચાર છે, એટલે બને ત્યાં સુધી અમારાથી જેટલો સમય મળશે એટલો, કે અમે પોતે એક છીએ પણ અમે એવા 5 વ્યક્તિને જાહેર કરશું, એ 5 થી બીજા 25ને જાહેર કરશે. આ એક ચેનલનું કામકાજ છે કે એકબીજાના પ્રયત્નથી એકબીજાને કહીએ તો આ કામનું સફળતા મળશે એમ, અને અમે 24 અવર્સ જોડાયેલા જ છીએ એમાં. કેમેરામેન અંકિત દવે સાથે હાર્દિક રાવલ, એન ગુજરાત ન્યૂઝ, અમદાવાદ. બનાસકાંઠા જિલ્લાના રામસર મહાદેવના મઠથી રાણુજા જવા માટે સંઘ રવાના થયો હતો, જેમાં મઠના મહંત પણ પેદલ રાણુજા જતા હોવાથી ગામના લોકોએ અને ખૂબ જ ઉત્સાહ સાથે સંઘને પ્રાણ કરાવ્યું હતું, તો બીજી તરફ રસ્તામાં આવતા ગામ લોકોએ સંઘનું સ્વાગત કર્યું હતું. ભાદરવા મહિનો ખૂબ જ મોટી સંખ્યામાં ગુજરાતના લોકો રાજસ્થાનમાં આવેલ રાણુજા ધામે ચાલતા જાય છે અને વિવિધ સંઘો દ્વારા પણ રાણુજા જતા હોય છે, ત્યારે રામસર ગામના દૂરે આવેલ દેલનાથ મહાદેવ મંદિરના મહંત સહિત મોટી સંખ્યામાં લોકોનો સંઘ રાણુજા જવા માટે પ્રયાણ કર્યો હતો, ત્યારે વિશાળ સંખ્યામાં ગામ લોકોએ ભેગા મળીને સંઘને પ્રયાણ કરાયો હતો. તો બીજી તરફ ચોરા ગામે પણ આ સંઘનો ખૂબ જ ઉત્સાહ સાથે સામાયું કરવામાં આવ્યું હતું. સંઘના લોકોને ચા નાસ્તો કરાવી ગામ લોકોએ ધન્યતા અનુભવી હતી. સુરેશ કલ્ચર સાથે NS ગુજરાત ન્યૂઝ, બનાસકાંઠા. ધ્રાંગધ્રા શહેરમાં કેટલાક જુગારીઓ પોતાના અંગત સ્વાર્થે રહેણાંક મકાનમાં જુગારની ક્લબો ચલાવી રહ્યા હતા. ક્લબ પર દરોડો કરી જેની પોલીસના નિસ્તાબે 100 જેટલા જુગારીઓને ઝડપી પાડ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર ધ્રાંગધ્રા શહેરની બાંબાશેરી વિસ્તારમાં રહેતા જયદીપ ઉર્ફે પપ્પુ કાલી વજુભાજાલા પોતાના અંગત સ્વાર્થ ખાતર રહેણાંક મકાનમાં જુગારની ક્લબ ચલાવતો હોય જેની માહિતી સિટી પોલીસને મળતા PSI RG ગોહિલ, કુળદીપસિંહ ઝાલા, દશરથભાઈ રબારી, અશોક શેખવા સહિતનો સ્ટાફ બાતમીવાળા સ્થળે પહોંચી રહેણાંક મકાનમાં દરોડો કરતા સરકારી હોસ્પિટલ પાસે ધ્રાંગધ્રાવાળા તમામે રંગે હાથ ઝડપતા જુગાર રમતા રોકડ 35,300 તથા 6 મોબાઈલ કિંમત 39,500 એમ કુલ મળી 74,800ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તમામ 6 જુગારીઓ પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
શાહરૂખ સિપાહી સાથે એનએસ ગુજરાત ન્યૂઝ ધાંગધ્રા. તો હાલના બુલેટિન માટે બસ આટલું જ. બધું સમાચાર માટે જોતા રહો એનએસ ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.